આજે આપણે 3 ડિજિટ ધરાવતી સંખ્યાઓનું મલ્ટિપ્લિકેશન વૈદિક મેથ્સની મદદથી સમજવાનું છે. આવો આપણે જોઈએ. ફર્સ્ટ એવો એક્ઝામ્પલ લઈએ છીએ 135 મલ્ટીપ્લાય 246 તમારે કરવા છે. તો સિમ્પલ, તમે 135 અને 246 ને લખો. હવે શું કરો, છેલ્લા બે ડિજિટનો ગુણાકાર કરવાનો છે, એટલે 6 પંચા 30, 30ના 0 લખો અને 3 ને કેરી કરો. છેલ્લા બે ડિજિટનો ચોકડી ગુણાકાર કરવાનો છે અને એડ કરવાના છે. 6 તેરી 18 અને 5 ચોકું 20, 20 ને 18 38 અને 3 ને આપણે કેરી કર્યા હતા, એને એડ કરશો તો 38 ને 3 41 થશે. 41 માંથી 1 લખો, 4 ને કેરી કરો. હવે 3 ડિજિટ છે તો છેલ્લા બે ડિજિટનો ગુણાકાર અને વચ્ચેના બે ડિજિટનો ગુણાકાર કરીને બધાનો સરવાળો કરવાનો છે. તો 6 એકા 6, 5 દુ 10, 10 ને 6 16, વચ્ચેના બે ડિજિટનો ગુણાકાર કરશો 4 તેરી 12, 16 અને 12 28 થશે અને 4 ને ઓલરેડી આપણે કેરી કર્યા હતા તો એને તમારે એડ કરવાના. સો 28 ને 4 32 ના 2 આમ નામ લખો, 3 ને આપણે કેરી કરશું. ત્યારબાદ આગળના બે ડિજિટનો ચોકડી ગુણાકાર થશે 4 એકા 4 અને 3 દુ 6, 6 ને 4 10, 10 અને આપણે 3 ને કેરી કર્યા હતા તો ત્યાં તમારે 13 થશે. 13 ના 3 લખો, 1 ને કેરી કરો અને આગળના બે ડિજિટનો ગુણાકાર કરો એટલે 2 એકા 2 અને ઓલો 1 કેરી કર્યા હતા એને એડ કરો તો 2 એકા 2 ને 1 3, 3 ને તમે ફરીથી લખો તો ફાઇનલ તમારો આન્સર આવી જશે 33,210. આવી રીતના તમે તમારી રીતે ઘણા બધા પ્રોબ્લેમને બનાવીને તમે જ એનું સોલ્યુશન મેળવી શકો છો. જો અગેન તમને આ મેથડનો હજી આઈડિયા ન આવ્યો તો વિડીયોને ફરી વખત રિવાઇઝ કરી શકો છો અને મેક્સિમમ આનો બેનિફિટ લઈ શકો છો. વિશ યુ ઓલ ધ બેસ્ટ.